ધોરણ 12th કોમર્સના પ્યારા વિદ્યાર્થી મિત્રો, પૂરક વાચન આપણે આજે શરૂ કરીશું. એમાં પહેલું પ્રકરણ છે, પહેલું કાવ્ય સ્વદેશ પ્રીતિ. સ્વદેશ એટલે પોતાનો દેશ, અવર ઓન કન્ટ્રી. એના પ્રત્યેનો આપણો પ્રેમ છે, આપણી લાગણી છે, આપણું અફેક્શન છે, એ બાબત આમાં આપેલી છે. અને એના કવિ છે દલપતરામ. તો આ આપણી સપ્લિમેન્ટરી રીડિંગનું આ પહેલું કાવ્ય છે. તો એ કાવ્યમાં શું છે એના વિશે થોડું જાણી લઈએ. દલપતરામે લખેલું આ સુંદર કાવ્ય, પ્રસ્તુત કાવ્ય એટલે કે ધીસ પોયમ, આ કાવ્ય દેશપ્રેમનું છે. દેશ પ્રત્યે જે પ્રેમ હોવો જોઈએ દરેક દેશવાસીમાં, આપણે બધા ઇન્ડિયન્સ, આપણા બધાના દિલમાં. ભારત ભૂમિ પ્યારી અને ન્યારી છે, જેના હૈયે દેશ દાજ વસી નથી. એટલે કવિ કહે છે કે જેના હૈયામાં, જેના હૃદયમાં દેશ પ્રત્યેની ભક્તિ નથી, દેશ પ્રત્યેનો પ્રેમ નથી, લાગણી નથી, તે હૃદયને કવિ શુષ્ક કહે છે. શુષ્ક એટલે સૂકું, ડ્રાઈડ, ભીનું નહીં પણ સૂકું હૃદય છે, લાગણી વિનાનું. મતલબ કે ફિલિંગલેસ, હા, ઇમોશનલેસ. ધન રૂપ કે સત્તા હોવા છતાં જેનું હૃદય માતૃભૂમિ માટે સંવેદનશીલ નથી તેને કોઈ વખાણે નહીં. એટલે આ દુનિયામાં સમાજ અને સમાજના લોકો એના જ વખાણ કરે છે જેને પોતાની માતૃભૂમિ માટે, પોતાના દેશ માટે પ્રેમ હોય, લાગણી હોય. છોને કોઈ પણ બીજા દેશમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, ફોરેન કન્ટ્રીઝમાં રહેતા હોય, પણ પોતાના દેશ પ્રત્યેની લાગણી, પ્રેમ તો દરેક વ્યક્તિમાં હોવા જોઈએ. અને એ વ્યક્તિ પાસે ધન હોય, સત્તા હોય, કીર્તિ હોય, રૂપ હોય, બધું જ હોય, સુખ સમૃદ્ધિ હોય, પણ જો એ વ્યક્તિના દિલમાં પોતાના દેશ માટે, પોતાની માતૃભૂમિ માટે લાગણી ન હોય તો એને કવિ કહે છે કે એ પથ્થર દિલનો માણસ કહેવાય, અને કોઈ વ્યક્તિ એને વખાણે પણ નહીં. લોક કલ્યાણના કામ કરનાર હંમેશા પૂજાય છે. જે લોકોનું કલ્યાણ કરે છે નિસ્વાર્થ ભાવે, પોતાના સ્વાર્થ માટે નથી જીવતો પણ બીજા માટે જીવે છે, એવી વ્યક્તિ પોતાની વિદ્વતા દેશ માટે ન વાપરનાર. એટલે જે વ્યક્તિએ પોતે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, નોલેજ પ્રાપ્ત કર્યું છે, હાઈલી એજ્યુકેશન એમણે પોતાના દેશમાં પ્રાપ્ત કર્યું છે અને હાઈલી એજ્યુકેટેડ પર્સન એ વ્યક્તિ બની છે, પરંતુ જો એ પોતાના દેશ માટે કશું ન કરે, અહીં ભણે, ગણે અને સારું એજ્યુકેશન મેળવે અને પછી નોકરી કરવી હોય ત્યારે અમેરિકા જતા રહીએ, લંડન જતા રહીએ, ત્યારે પોતાનો દેશ એને વાલો ન લાગે, ત્યારે એને ધન સંપત્તિ ડોલર પાઉન્ડ વધારે વાલા લાગે. એટલે પોતાનો દેશ છોડીને એ બીજા દેશમાં જતો રહે, પારકી ભૂમિમાં એ જતો રહે, પારકા દેશમાં જતો રહે. તો આવો જે વ્યક્તિ છે, જે પોતાનું જ્ઞાન જેણે મેળવ્યું છે એ પોતાના દેશની ભલાઈ માટે ન વાપરે, તો એ વ્યક્તિનો જન્મ વ્યર્થ ગયો જાણવો. એટલે વ્યક્તિનો મનુષ્ય તરીકેનો જન્મ લીધો છે એ વ્યર્થ ગયો, જેણે પોતાની માતૃભૂમિ માટે, પોતાના દેશ માટે કશું કર્યું નહીં. વિદેશમાં વસનાર કાળક્રમે પોતાને વતન ફરે છે. એટલે અમુક અમુક સમયે, વચ્ચે વચ્ચે, વર્ષમાં એકાદ વારે, એક બે મહિના માટે એ લોકો પોતાના દેશમાં આવે છે, પોતાની જન્મભૂમિકામાં આવે છે. ત્યારે તેને જોઈને સૌની આંખમાં હર્ષના આંસુ આવે છે. એટલે કે દેશમાં જે રહેતા હોય છે, એના માતૃભૂમિમાં જે રહેતા હોય છે, એ લોકોને ખૂબ આનંદ થાય કે આ વ્યક્તિ પરદેશ રહે છે તો પણ પોતાની માતૃભૂમિને ભૂલતો નથી અને છોને વર્ષમાં એકવાર પણ એ આપણે બધાને મળવા આવે છે. અંતે તો વતનની ધૂળ સાથે જ માનવીને સાચો સંબંધ છે. જોયો, વતનની ધૂળ તો સોના જેવી છે, હા, તો માનવીનો એની સાથે જ સંબંધ છે, એમાં જ એનું બાળપણ માતૃભૂમિમાં એનું વીત્યું હોય. હવે પંક્તિઓ પ્રમાણે જોઈએ. ભલી ભારત ભૂમિ વિશે રોજ રહેતો, હશે કો બિચારો નથી જે હકેતો. એટલે આ વિદેશમાં, વિદેશની ધરતી પર રહેતો કોઈ હશે એવો બિચારો માણસ કે જેને આ ભારત ભૂમિની
યાદ આવે છે એના હૈયામાં રોજે રોજ વસે છે। ભલો દેશ મારો ભલી ભૂમ મારી મને પ્રાણથી નિત્ય છે જ પ્યારી। જો કેવું સરસ કહે છે કે મારો દેશ ભલો છે પ્યારો છે મને મારી ભૂમિ ધરતી મને પ્યારી છે। એ ભૂમિ કઈ? માતૃભૂમિ દેશની ભૂમિ। અને એ મને પ્રાણથી એ પ્યારી છે। હજી મુજીકો મારતા ભૂમિ ભારે નથી દેશની દાઝ જેને લગારે। જેના દિલમાં દેશની જરાય દાઝ નથી દેશ પ્રત્યે લાગણી નથી એનું જીવવું મરવા સમાન છે। સદા શુષ્ક હૈયું રહે વજ્ર જેવું। એટલે જે વ્યક્તિના દિલમાં દેશ માટે પ્રેમ નથી એના હૈયામાં એના હૃદયમાં શુષ્કતા રહેલી છે। દેશ માટે કોઈ લાગણીનો ભાવ નથી પ્રેમ નથી એનું દિલ કેવું છે? વજ્ર જેવું છે પથ્થર જેવું છે હા કઠોર છે। કશું કેમ જાણે નથી લેવું દેવું। તો આ વ્યક્તિ પાસે આપણે કશું લેવા દેવાની વાત કરવાની ન હોય। જે વ્યક્તિના દિલમાં પોતાના દેશ માટે પોતાની માતૃભૂમિ માટે લાગણી ન હોય એના વિશે પછી શું કહેવાનું હોય? હશે તે કદાપી બહુ લક્ષ્મીવાળો વડો વૈભવી રાજવીને રૂપાળો। જો એની એ વ્યક્તિ ભલે દુનિયાને કોઈ પણ દેશમાં રહેતી હોય પરંતુ જેને પોતાના દેશ પ્રત્યે ભારત પ્રત્યે લાગણી ન હોય એ પછી ગમે એટલો લક્ષ્મીવાળો હોય। લક્ષ્મી એટલે પૈસા, ધન સંપત્તિ હોય, પૈસાદાર હોય, રિચેસ્ટ પર્સન હોય, ધનવાન હોય, એની પાસે સુખ સગવડના બધા સાધનો હોય, ગાડી બંગલા હોય, કરોડો રૂપિયા હોય, રાજા જેવો રાજવી જેવો ઠાઠ એ ભોગવતો હોય, દેખાવમાંય સારો હોય, રૂપાળો હોય, આકર્ષક હોય, તથાપિ ન તેને વિવેકી વખાણે। તો પણ તેને જે સમજદાર લોકો છે, વિવેકી લોકો છે, સમાજના લોકો છે એવા માણસનો વખાણ કરતા નથી જે વ્યક્તિને પોતાના દેશ માટે કોઈ લાગણી હોતી નથી। ભરે પેટ તે કાગ કીડા પ્રમાણે સ્વદેશી વડો દેશીના દુઃખ ટાળે। એટલે જે સ્વદેશીમાં સ્વદેશમાં રહેતો હોય છે અને સ્વદેશ પ્રત્યે પ્રેમ કરતો હોય છે એ પોતાના દેશ બાંધવોના દુઃખને દૂર કરવા માટે હંમેશા પ્રયત્ન કરે છે। હજારો જનોને સદા જેહ પાડે વળી લોક કલ્યાણના લાભ લેખે। જો એટલે લોક કલ્યાણ માટે જે વ્યક્તિ પોતાનું જીવન આપે છે પોતાના લોકોની ભારત દેશની અને ભારતવાસીઓની જે સેવા કરે છે એ વ્યક્તિ લોક કલ્યાણ લોકોની સેવા કરે છે એની ભલાઈ માટે કામ કરે છે। જેમ કે વલ્લભભાઈ પટેલ, ગાંધીજી, ભગતસિંહ, હા પંડિત રવિશંકર આ બધા એના ઉદાહરણો છે। સુભાષચંદ્ર બોઝ એમણે પોતાના દેશ માટે આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું। પૂરા પ્રેમથી કોણ તેને ન પેખે। એટલે આવો જે પોતાના દેશને પ્રેમ કરતો વ્યક્તિ હોય એને કોણ ન પેખે, એનો કોણ વધાવે નહીં, એના તો બધાય વખાણ કરે। નથી વિદ્વતા વાપરી દેશ દાજે નથી વાપરી પાઈ જો લોક કાજે। જેણે લોકો માટે એની પાસે લાખો રૂપિયા હોય પણ લોકો માટે ગરીબ લોકો માટે કોઈ સેવા ન કરે, રૂપિયા ન ખર્ચે, કે ભગવાને એને ખૂબ જ જ્ઞાન આપ્યું હોય, એ નોલેજ હોય એની પાસે, એજ્યુકેશન સારું હોય, પણ જો એને પોતાના દેશ માટે એના સદુપયોગ માટે એનો વિકાસ માટે દેશના વિકાસ માટે કે માતૃભૂમિના વિકાસ માટે પોતાના જ્ઞાનનો ઉપયોગ ન કરે તેનું જ્ઞાન નકામું છે। નથી કામ કીધા સ્વદેશાભિમાની। એટલે જે સ્વદેશા પોતાના દેશ પ્રત્યે જેને અભિમાન છે, લાગણી છે, એ આવા કોઈ કામ નથી કરતો જેવા બીજા વ્યક્તિઓ કરે છે જેને પોતાના દેશ માટે કોઈ લાગણી નથી। પછી આગળ થોડી પંક્તિઓ બાકી છે બીજા પેજ પર। વૃથા જન્મ ખોયો કરીશી કમાણી। એટલે જેણે દેશમાં કે પરદેશમાં રહીને લાખો રૂપિયા કમાયા હોય, કમાણી કરી હોય, પરંતુ એનો જીવન એનો જન્મ મનુષ્ય તરીકેનો વૃથા છે એટલે નકામું છે, મિનિંગલેસ છે, વ્યર્થ છે, અર્થ વિનાનું છે। જેણે પોતાના દેશ માટે
કશું ન કર્યું. વિદેશે વસીને ઘણો કાળ ગાળી, કાળ એટલે સમય, વિદેશમાં વર્ષો સુધી રહે, અનેક વર્ષો સુધી, 20-25-50 વર્ષ સુધી. સ્વદેશે ગયો જે ભલો ભાગ્યશાળી, પણ એ જ્યારે પોતાના દેશમાં જાય છે ત્યારે જે ખરો ભાગ્યશાળી બને છે. વિદેશમાં તો વિદેશની ધરતી પર આપણે રહેવું પડે છે, આપણે ગમે એમ તો ત્યાંના તો ન જ કહેવાઈએ. અમેરિકા વસતા હોઈએ, લંડન વસતા હોઈએ, ઓસ્ટ્રેલિયા વસતા હોઈએ, તો એ આપણે છેવટે તો ઇન્ડિયન કહેવાઈએ. ત્યાંના લોકો તો આપણું ઘણીવાર સ્વીકારે કરતા નથી, અને ફોરેન કન્ટ્રીઝમાં તો કારાગોરાનો ભેદ બહુ હોય છે. ત્યાંના લોકો તો જે ત્યાંના લોકો શ્વેત છે, સફેદ રંગના છે, ગોરા છે, એટલે આપણા જેવા જે ઘઉંવણી લોકો હોય એને તો એ લોકો ઘણીવાર નફરતે કરતા હોય છે અને એના ઉપર એટેકે કરતા હોય છે. વિયોગી સગા ભૂમિને ભેટી ભાવે, કહો કોણને હર્ષ ના આંસુ ના આવે. એટલે જે વ્યક્તિ પોતાના દેશથી છૂટી પડી હોય અને પોતાના દેશમાં પાછી આવા તડપી હોય કે તરફણિયા મારતી હોય, પોતાના દેશમાં આવા ઝંખતી હોય, પોતાના સગા વાલાને, પોતાની ભૂમિને જ્યારે આવે ત્યારે ભેટી પડે, પ્રેમપૂર્વક લાગણીથી ભેટે, તો એવી વ્યક્તિ માટે કોઈ બીજી વ્યક્તિના દિલમાં હર્ષના, ખુશીના આંસુ કેમ ન આવે, એના દિલમાં પણ ખુશીના આંસુ આવે. ઓકે, તો આપણું આ સુંદર કાવ્ય પૂરું થયું. ઓકે, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયામાં પૂરક વાચનનું બીજું ચેપ્ટર ચલાવીશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.